Very good morning, students. Today is going to be a wonderful day. શિયાળાની મસ્ત મસ્ત ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને આ ઠંડીમાં મોબાઈલ પણ મારા કંટ્રોલમાં નથી રહેતો એટલે તમે જો હા લેક્ચરની સ્લાઇડ પછી ડાયરેક્ટ થોટ સ્ટાર્ટ થઈ ગયો અને પછી ડાયરેક્ટ કોન્ફરન્સ સ્ટાર્ટ થઈ ગયો એની જાતે જાતે મોબાઈલ પણ કામ કરવા માંડ્યો છે. Girls, in the previous lecture, we have started internet. We have discussed concept of internet, brief history of internet, usages of internet, and internet services like email and chatting. Today, we shall continue with other internet services and some other topics રિલેટેડ વિથ ઇન્ટરનેટ. હા, આ ઇન્ટરનેટ સર્વિસીસનો જે ટોપિક છે ને એમાં ચાર સર્વિસીસ આવે છે, જેમાંથી બે આપણે ડિસ્કસ કરી લીધી છે અને બે હવે ડિસ્કસ કરશું. પણ એ પછીના જે ટોપિક છે અલગ અલગ, એ પણ આજે આપણે કવર કરશું. અને ઓબ્વિયસ છે કે એટ ધ એન્ડ ઓફ ધ લેક્ચર કંઈક સરસ નાની એવી સ્ટોરી કે કંઈક પણ જેવો ટાઈમ. હા બસ, એકચ્યુઅલી લેક્ચર સ્ટાર્ટ કરો ત્યારે મને ખબર નથી હોતી કે હું કઈ સ્ટોરી કરીશ અને કેવો ટાઈમ બચશે, પણ ડિપેન્ડ્સ, જેવો ટાઈમ વધે એકોર્ડિંગલી હું કંઈક તમને સારું મજા આવે તમને ને બને બને એવું કંઈક શેર કરતી હોઉં છું. વધારે ટાઈમ હોય તો સ્ટોરી કરી દેતી હોઉં છું. બિફોર દેટ, ટુડે ઇઝ થોટ. એજ્યુકેશન ઇઝ નોટ અ નેમ ઓફ એની ડિગ્રી ઓર સર્ટિફિકેટ that can be shown to others as a proof. Education is the name of our attitude, actions, language, and behavior with others in real life. Tamara mate aa thought bahu j important chhe, kem ke apne badha apni jat ne bahu educated manta hoye chhe. અને એજ્યુકેશન તમને બને એટલું ડાઉન ટુ અર્થ લઈ આવી દે એની બદલે લોકો એટીટ્યુડમાં આવી જતા હોય છે. ખરેખર જે એજ્યુકેટેડ પર્સન હોય ને એને એટીટ્યુડ હોય જ નહીં. પણ આટલા વર્ષથી કોલેજમાં હું ભણાવું છું અને મારો આટલા વર્ષોનો અનુભવ એવો કહે છે કે ક્લાસમાં અમુક સ્ટુડન્ટ્સ તો એટીટ્યુડવાળા મળી જ જાય. ત્યારે ક્યારેક આપણે હજી ક્લાસમાં મળવાના જ છીએ એટલે તમને મારો ખ્યાલ આવશે કે કેવી રીતે હું ખીજાઉં છું ક્લાસમાં સ્ટુડન્ટ્સને કે એટીટ્યુડ શેનો એટીટ્યુડ. હા, એ જ મને સમજાતું નથી કે વી આર નથિંગ. આપણે લોકો આ દુનિયામાં કાંઈ આપણું ઇમ્પોર્ટન્સ જ નથી. ઇનફેક્ટ આપણી કોઈ, હા તમે જો એજ્યુકેટેડ છો તો તમે નાના માણસો જે છે એની સાથે એવી રીતે બિહેવ કરો, એને એવી રીતે રાખો, એ લોકોનું એટલું માન આપો, એ લોકોને એવા કામ કરી દો કે જે લોકોથી થઈ શકે એમ નથી, તો તમારું એજ્યુકેશન સાચું. એટલે અત્યારે કોલેજ લેવલે, આમ તો સ્કૂલ લેવલે આ બધું ભણાવવાની વાત છે, પણ કોલેજ લેવલે પણ આ વસ્તુ શીખવવી ખૂબ જરૂરી છે કે ખાલી ડિગ્રી લઈને બહાર નીકળી જશો એનાથી તમારી વેલ્યુ થવાની નથી. જ્યારે બે માણસની વચ્ચે જઈને બોલશો ને ત્યારે ખબર પડશે કે આ વ્યક્તિ ભણી ગયેલી છે કે અભણ છે. અને આપણે જે આપણા લેક્ચરમાં આ કામ કરી રહ્યા છીએ કે પહેલાં એક થોટ શેર કરવાનો અને લાસ્ટમાં એક સ્ટોરી કરવાની, એનું રીઝન જ એ છે કે સારી સારી બાબતો આપણને શીખવા મળે અને નાની નાની સ્ટોરીઝમાંથી આપણને આપણું ડે બાય ડેનું બિહેવિયર કેમ સુધરે અથવા તો આપણે મુશ્કેલ પરિસ્થિતિઓમાં કેમ ટકી રહેવું એ આપણને જાણવા મળે. ગર્લ્સ, નેક્સ્ટ સર્વિસ ઇઝ કોન્ફરન્સિંગ. ઇટ ઇઝ અ સર્વિસ ઓન ઇન્ટરનેટ ધેટ અલાઉઝ અ ગ્રુપ ઓફ યુઝર્સ લોકેટેડ અરાઉન્ડ ધ વર્લ્ડ ટુ ટોક એન્ડ ઇન્ટરેક્ટ વિથ અધર્સ. They feel as if they are sitting
એન્ડ ડિસ્કસિંગ ઇન અ સિંગલ રૂમ. કોન્ફરન્સિંગ શું વસ્તુ છે કે એ કોઈ એક વ્યક્તિ છે એને ઘણા બધા લોકો સાથે લાઈવ ઇન્ટરેક્ટ કરવું છે. તો ઇન્ટરનેટના માધ્યમથી એ ઇન્ટરેક્ટ કરી શકે. ફોર એક્ઝામ્પલ, કોઈ કંપની છે, સે ફોર એક્ઝામ્પલ રિલાયન્સ. તો એ કંપનીના જે મેનેજિંગ ડિરેક્ટર છે, જે કોઈ પણ હોય, ઓર સીઈઓ છે, એમણે બોમ્બે બેઠા બેઠા જામનગરમાં જે આરપીએલ છે, અમદાવાદમાં જે એમનું છે, સુરતમાં જે યુનિટ છે, અથવા તો આઉટ ઓફ ગુજરાત બીજા યુનિટ્સ છે કે આઉટ ઓફ ઇન્ડિયા કોઈ યુનિટ છે, હા, એવા બધા એના જે યુનિટ્સના એમ્પ્લોયર્સ છે, બધા મેનેજર્સ છે, એ બધા સાથે વાત કરવી છે, મિટિંગ કરવી છે. તો ઓનલાઈન મિટિંગ ગોઠવવી હોય તો આ કોન્ફરન્સિંગ ઇઝ ધ બેસ્ટ વે ટુ અરેન્જ સચ મિટિંગ્સ. ધ પીપલ ઇન્ટરેક્ટિંગ કેન સી ઈચ અધર ટોકિંગ ઓન ધેર કમ્પ્યુટર સ્ક્રીન્સ એન્ડ કેન હિયર ઈચ અધર્સ વોઇસ થ્રુ સ્પેશિયલ ઓડિયો ડિવાઇસીસ. સ્પેશિયલ ઓડિયો ડિવાઇસીસ એટલે આપણે હેડફોન, જનરલી હેડફોન યુઝ કરતા હોઈએ, કાં તો સ્પીકર છે એનાથી પણ વોઇસ સંભળાય, અને માઇક્રોફોન છે એનાથી વાત થઈ શકે. અમે લોકો જનરલી તમારા જે લેક્ચર્સ રેકોર્ડ કરતા હોઈએ છીએ તો કમ્પ્યુટરમાં હેડફોન ભરાવીને, એટલે એમાંથી તમે માઇક હોય એટલે બોલી પણ શકાય અને સાંભળી પણ શકાય. મોબાઈલ હોય તો જનરલી હેન્ડ ફ્રીનો યુઝ કરતા હોઈએ છીએ, મોબાઈલમાં તો સ્પીકર હોય જ છે, પણ કમ્પ્યુટરમાં જો દેખાવું પણ હોય આપણે તો વેબકેમ પણ જોઈએ. ઇટ ઇઝ ધ મોસ્ટ યુઝફુલ સર્વિસ ઇન ધીસ COVID-19 પેન્ડેમિક, રાઈટ? અત્યારના ટાઈમમાં તો આ બેસ્ટ સર્વિસ છે, કારણ કે ઓલ આજે બધું મેં મિટિંગની વાત કરી કે ઓનલાઈન ટીચિંગ હોય કે આ ઝૂમ જે ઝૂમથી કરે છે, તો આ બધું કોન્ફરન્સિંગ જ છે. તો અત્યારના ટાઈમે જો આ વસ્તુ ન હોત, હા, એક વખત જો કલ્પના કરો કે ઇન્ટરનેટ છે, આ કોન્ફરન્સિંગ છે, આ જે બધી ફેસિલિટી છે એ ન હોત, તો આ જે આખી સિસ્ટમ છે, નોટ ઓનલી ટીચિંગ સિસ્ટમ, આપણી સિસ્ટમ આવી જ ગઈ, એમાં પણ બધી કંપનીઝ જે ચાલે છે અત્યારે, આઈટી પીપલ ઓનલાઈન વર્ક કરે છે, ઘણા બધા લોકો હોમ વર્ક ફ્રોમ હોમ કરે છે, બહુ બધા કરે છે, તો એ કોઈ કરી જ ન શકતા હોત. એટલે આ સર્વિસ છે એ ખૂબ જ યુઝફુલ છે, આના વિશે ડિટેલમાં બુકમાં આપેલું જ છે. નેક્સ્ટ ઇઝ ઇન્ટરનેટ ટેલિફોન. બસ આમાં જે છે ને બુકમાં એ થોડું જૂની સિસ્ટમ છે કે આપણે કમ્પ્યુટર થ્રુ કોલ કરવો હોય તો એના માટે, પણ નાવે ડેઝ આપણે ઇન્ટરનેટ ટેલિફોન આપણા મોબાઈલમાંથી પણ કરીએ છીએ, જે આપણે વિડીયો કોલ કરતા હોઈએ છીએ કે સાદો કોલ, વોટ્સએપ કોલ કરીએ, FBમાંથી કોલ કરીએ, ઓર એની અધર એપ્લિકેશન. સો દેર આર સો મેની એપ્લિકેશન્સ વિચ અલાવ અસ ટુ કોલ થ્રુ ઇન્ટરનેટ. મેં લાસ્ટ લેક્ચરમાં જ કીધું હતું કે કોઈ પણ એપ યુઝ ના કરો તો પણ જિયો જે છે પોતે જ અલાવ કરે છે કે તમે ઇન્ટરનેટ કોલ કરી શકો, એટલે એને કહેવાય ઇન્ટરનેટ ટેલિફોનિંગ. સાદો કોલ આપણે બોલતા હોય છે જનરલી, કે નોર્મલ કોલ ન કરીએ અને ઇન્ટરનેટ થ્રુ કોલ કરીએ, ઇટ ઇઝ કોલ્ડ ઇન્ટરનેટ ટેલિફોનિંગ. ઇટ રિફર્સ ટુ ધ યુઝ ઓફ ઇન્ટરનેટ સર્વિસ ફોર વોઇસ ટ્રાન્સમિશન. જો આ એક સરસ કમ્પ્યુટરની ભાષા થઈ ગઈ કે ઇન્ટરનેટ સર્વિસ ફોર વોઇસ ટ્રાન્સમિશન. ટ્રાન્સમિશન એટલે આપણે આપ લે કરવી, હા, વોઇસની આપ લે કરવા માટે. ઇટ અલાઉઝ ધ યુઝર ટુ યુઝ હિઝ ઓર હર કમ્પ્યુટર ટુ મેક લોંગ ડિસ્ટન્સ કોલ્સ. પહેલાંના ટાઈમમાં જ્યારે આ બધી ફેસિલિટી નહોતી ને, તો સાયબર કાફેવાળા જે હોય ને એ તમને અલાઉ કરે કે તમે 30 મિનિટ કોલ કરી શકો છો, કે 5 મિનિટ કે 10 મિનિટ, એકોર્ડિંગલી એ લોકો ચાર્જ લેતા. કારણ કે લોંગ ડિસ્ટન્સ કોલ્સ એટલે આઉટ ઓફ ઇન્ડિયા આપણે કોલ કરવા હોય, હા, ISD કોલ્સ તો બહુ મોંઘા થતા. તો ત્યારે તો આપણા મોબાઈલમાં તો ઇન્ટરનેટ મોબાઈલ જ નહોતા, મોબાઈલમાં ઇન્ટરનેટ દૂરની વાત છે, લેન્ડલાઈન ફોનની વાત કરું છું, કે લેન્ડલાઈન ફોન જ હતા. તો ત્યારે પછી જે સાયબર કાફેવાળા હોય ને એ લેન્ડલાઈન કોલને તમારા ઇન્ટરનેટ કોલ સાથે કરી દે અટે કનેક્ટ, અને પછી તમે લોંગ ડિસ્ટન્સ કોલ કરી શકો. ફોર ધીસ યોર કમ્પ્યુટર મસ્ટ હેવ અ સાઉન્ડ કાર્ડ એન્ડ અ હાઈ ક્વોલિટી માઇક્રોફોન. ઓફકોર્સ બોથ કમ્પ્યુટર ટુ કમ્પ્યુટર એન્ડ કમ્પ્યુટર ટુ ટેલિફોન કોલ્સ ઓવર ધ ઇન્ટરનેટ આર મેડ પોસિબલ વિથ ધીસ ફેસિલિટી.
એટલે તમારે ખાલી સ્કાઈપમાં જ કમ્પ્યુટર ટુ કમ્પ્યુટર વાત કરવી તો પણ થાય, અને મેં કીધું એવી રીતે ટેલિફોનને પણ કમ્પ્યુટરથી જોડીને કામ વાત થઈ શકે. ઇન્ટરનેટ ટેલિફોની મેક્સ યુઝ ઓફ ધ ઇન્ટરનેટ પ્રોટોકોલ દેટ કમ્પ્યુટર ઇઝ યુઝ ટુ કમ્યુનિકેટ વિથ ઈચ અધર. પ્રોટોકોલની આપણે વાત કરી હતી કે એને પણ પ્રોટોકોલ યુઝ કરવો પડે કે જેનાથી કમ્પ્યુટર પણ અંદરો અંદર એકબીજા સાથે કમ્યુનિકેટ કરી શકે. નાવ ઇન્ટરનેટ કનેક્શન મેથડ્સ. ગર્લ્સ, ધીસ ઇઝ ગોઈંગ ટુ બી અ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, લગભગ પૂછાય જ છે. આમાં તમે તમારી રીતે લખી શકો, નો ડાઉટ, પણ આ જે બે મેથડ સિલેબસમાં આપેલી છે એ તો તમારે લખવી જ પડશે. ભલે આ જૂની છે, એકચ્યુઅલી હવે આ મેથડ આપણે યુઝ નથી કરતા, પણ તમારા સિલેબસમાં આ જ મેથડ છે. બીજી તો આપણે યુઝ કરીએ છીએ લીઝ લાઇન, આ પહેલી જે છે ડાયલઅપ કનેક્શન હું તમને સમજાવું છું, પણ એ આપણે હવે બહુ યુઝ નથી કરતા. એ કેવી રીતે વર્ક કરે છે ડાયલઅપ કનેક્શન, કે સિંગલ, હા સિંગલ કનેક્શન હોય તમારી પાસે લેન્ડલાઇન ફોનનું, તો એના થ્રુ તમે ઇન્ટરનેટ કનેક્ટ કરી શકો. એના ચાર્જિસ બહુ હાઈ હોય અને એની સ્પીડ બહુ ઓછી હોય. અત્યારના ટાઈમમાં જે આપણું છે ઇન્ટરનેટ સર્વિસીસ, એમાં તો ડાયલઅપની કોઈ જરૂરિયાત છે જ નહીં. પહેલાંના ટાઈમમાં હતું કે જેટલી વખત તમારું ઇન્ટરનેટ ચાલુ રહે ને એટલી વાર તમારો ફોન એંગેજ રહે, ફોન એંગેજ રહે. કેવો ફોન? પણ લેન્ડલાઇન ફોન. હવે તો આપણા મોબાઈલમાં જ ઇન્ટરનેટ સર્વિસીસ આવી ગઈ છે એટલે કોઈ ઇસ્યુ જ નથી. પણ કારણ કે આ સિલેબસમાં છે એટલે તમારે આ જ રીતથી લખવું પડશે અને પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે. ડાયલઅપ કનેક્શન. વેન યુ યુઝ અ મોડેમ ટુ કનેક્ટ ટુ ધ ઇન્ટરનેટ, યુ આર યુઝિંગ અ ડાયલઅપ કનેક્શન. મોડેમ એટલે કે કમ્પ્યુટરનું એક ડિવાઇસ છે, જે જો ન હોય તમારા સીપીયુની અંદર તો અલગથી લેવું પડે. એનું ફૂલ ફોર્મ છે મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. એનું શું કામ છે ગર્લ્સ? તો કે જે ટેલિફોન વાયરના જે સિગ્નલ્સ આવે ને એને કમ્પ્યુટરના સિગ્નલ્સમાં કન્વર્ટ કરે, અને કમ્પ્યુટર જે સિગ્નલ્સ આપે એને ટેલિફોન જે લાઇન હોય એના સિગ્નલ્સમાં કન્વર્ટ કરે. એને કહેવાય મોડેમ. હવેના પીસીમાં લગભગ ઇનબિલ્ટ જ હોય છે મોડેમ, એટલે આપણે અલગથી લેવી નથી પડતી. પણ તો જો ન હોય તો લેવી પડતી. આ ભૂતકાળની વાત કરું છું, કારણ કે અત્યારે તો આપણે આવું કંઈ કરવાનું છે જ નહીં, એટલે મોડેમની જરૂર પડે. મોસ્ટ ડાયલઅપ કનેક્શન્સ આર આઈધર સિરિયલ લાઇન ઇન્ટરનેટ પ્રોટોકોલ ઓર પોઈન્ટ ટુ પોઈન્ટ કનેક્શન્સ. એટલે કે આ બંને પ્રોટોકોલ છે જેનો યુઝ કરી અને તમે ડાયલઅપ કનેક્શન કરી શકો. એન ISP ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર એટલે એવી કંપની કે જે તમને ઇન્ટરનેટની સેવાઓ આપતી હોય, ઇઝ રિક્વાયર્ડ ટુ પ્રોવાઈડ યુ ધ ઇન્ટરનેટ કનેક્શન. એટલે કે તમારે જો ઇન્ટરનેટ કનેક્શન લેવું હોય તો બે ત્રણ જ એવી કંપની હતી ત્યારે, જૂની વાત કરું છું, કે જે ડાયલઅપ કનેક્શન આપતી હતી. તો તમારે એને ઇન્ટરનેટ આવર્સ, પહેલાં તો સર્વિસ માટે કે કનેક્શન આપે, આપણે કેમ કેબલ કનેક્શન ઘરે લઈએ, એવી રીતે કનેક્શન આપે એના રૂપીઝ આપવા પડે, અને પછી પર આવર એ લોકો ચાર્જ કરે ઓર મંથલી ચાર્જ કરે. તો એ ચાર્જ ત્યારે ઘણો વધારે હતો, તો વી હેવ ટુ પે ફોર ઇટ. એને કહેવાતું ISP ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર્સ. નાવે ડેઝ મોસ્ટ ઓફ ધ ટેલિફોન કંપનીઝ, એટલે કે આપણે આ જે કંપની છે ને, જીઓ છે, વોડાફોન છે, એરટેલ છે, આઈડિયા છે, બધી ઓલ કંપનીઝ હવે તો જેટલી છે ને એ બધી જ ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ કરે છે. BSNL 11, એક પણ કંપની એવી નથી કે જે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ ના કરતી હોય. એટલે પહેલાંના ટાઈમમાં એવું નહોતું, પહેલાં તો મોબાઈલ સર્વિસ જ નહોતી, તો પછી ક્યાં આપણે એની જીઓની વાત કરીએ. ડાયલઅપ અકાઉન્ટ્સ ઇન્ક્લુડ ISPs સચ એઝ એપેક્સ ગ્લોબલ ઇન્ફોર્મેશન સર્વિસ, જીઓ, એરટેલ, વોડાફોન એક્સેટ્રા. આ બધી કંપનીઝ છે એ અત્યારે તો પ્રોવાઈડ કરે છે, પહેલાં આ બધી કંપનીઝ અવેલેબલ નહોતી. નેક્સ્ટ કનેક્શન મેથડ ઇઝ લીઝ્ડ લાઇન કનેક્શન. આ અત્યારે પણ છે, તમે જેને બ્રોડબેન્ડ કનેક્શન કહો છો, કે આપણે વાઈફાઈ કરીએ છીએ, આ બધા કનેક્શન્સ અવેલેબલ છે. અને એસ્પેશિયલી આ જે લીઝ લાઇન કનેક્શન છે ને, એ આપણી કોલેજ જેવી ઇન્સ્ટિટ્યૂટ હોય કે મોટી કંપની હોય કે જ્યાં
હંડ્રેડ્સ ઓફ કમ્પ્યુટર્સ હોય. આપણી લેબ તમે આવજો ક્યારેક કોલેજ, આવવાનું થશે જીતો, આવજો ને. તો 150 કમ્પ્યુટર છે આપણી લેબમાં, 150. તો ઓલ ઓફ ધેમ, આખી લેબમાં જેટલા કમ્પ્યુટર છે બધામાં ઇન્ટરનેટ ફેસિલિટી છે. તો શું એક એક માટે આપણે કનેક્શન લીધેલું છે? નો, હા, આપણે લોકોએ એક લીઝ લાઇન કનેક્શન લીધેલું છે, કે જે કનેક્શન એક જ કમ્પ્યુટરમાં લીધું હોય અને પછી આપણે ઘણા બધા કમ્પ્યુટરમાં એને શેર કરી શકીએ. દેટ ઇઝ કોલ્ડ લીઝ લાઇન કનેક્શન. એની સ્પીડ પણ ખૂબ વધારે હોય અને સામે થોડી કોસ્ટ, એટલે કે લોકોનો જે ચાર્જ છે એ પણ વધારે હોય. ડાયરેક્ટ ઓર ડેડિકેટેડ કનેક્શન ઓફ અ લેન ટુ ધ ઇન્ટરનેટ ઇઝ મેડ થ્રુ સ્પેશિયલ હાર્ડવેર કમ્પોનન્ટ કોલ્ડ અ રાઉટર. એના માટે એક રાઉટર જોઈએ. ઘણાને ખ્યાલ જ હશે, આપણા ઘરે જે વાઈફાઈનું, ઘણાના ઘરે વાઈફાઈ હશે જ, તો વાઈફાઈનું જે ઓલું આવે છે ને બોક્સ જેવું, ઇટ ઇઝ કોલ્ડ રાઉટર. તમે એને કદાચ રાઉટર જ કહેતા હશો. તો એ જે રાઉટર છે એ, એનાથી તમે તમારું જે કનેક્શન છે એક્સપાન્ડ કરી શકો છો. હા, એકથી બીજા કમ્પ્યુટરમાં તમે એને આપી શકો છો. અને લેન હોય, લેન તમારે નથી આવતું સિલેબસમાં, પણ લોકલ એરિયા નેટવર્ક, એટલે કે આખા આખી લેબ છે એમાં બધા પીસી લેનથી જોડાયેલા હોય, નેટવર્કથી જોડાયેલા હોય, તો એ બધામાં ઇન્ટરનેટ પણ તમને મળી શકે. ધ લેન રાઉટર ઇઝ કનેક્ટેડ ટુ અનધર રાઉટર એટ ધ ISP બાય અ હાઈ સ્પીડ લાઇન. એ જે લેનનું રાઉટર છે એ પાછું આપણે જે ISP જે કંપની આપણને ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે છે, હા, ધારો કે આપણી કોલેજમાં GTPL છે, GTPL છે, હા, રિલાયન્સનું હવે તો આવે છે પેલું, કેવું, ગીગાબેન્ડ કેવું કંઈક આવે છે ને, હવે તો એ આવી ગયું છે. રાજકોટમાં અમુક જગ્યાએ આવે છે, બધી જગ્યાએ નથી આવતું. તો જીઓનું, તો એ બધી કંપનીઝ છે એ તમને સારામાં સારી સ્પીડમાં ઇન્ટરનેટ પ્રોવાઈડ કરે, પણ તમારે એ રાઉટરથી કનેક્ટ થવું પડે. જનરલી ધ લાઇન બિટવીન ધ કોર્પોરેશન્સ નેટવર્ક એન્ડ ધ ISP ઇઝ પેઇડ મંથલી એન્ડ કેન કોસ્ટ અપ ટુ 1000 પર મંથ. અપ ટુ છે, અત્યારે તો થોડુંક સસ્તું છે. હા, યરલી તમે પે કરો તો ડિપેન્ડ્સ કે તમારી રિક્વાયરમેન્ટ કેવી છે, પણ ઘણાના ઘરે આમાંથી GTPL કે BSNL કે ઘણા બધા ના બધા જ જે છે બ્રોડબેન્ડ બધા જ આપે જ છે. તો હશે એ તો તમારી યુઝેજ છે કે સ્પીડ કેટલી છે જોઈએ છે. એકોર્ડિંગલી યુ કોન ગો ફોર અ બેટર પ્લાન. પણ જનરલી મારી ખ્યાલે હોમ યુઝ હોય તો 4 to 5000 પર યર, મેક્સિમમ 6000 પર યરમાં તમે ઇન્ટરનેટ સર્વિસ લઈ શકો છો. કોર્પોરેશન માટે હોય, મતલબ કોલેજ કે કંપની માટે, તો વધારે ચાર્જ હોઈ શકે. સો ઇટ વોઝ ઇન્ટરનેટ કનેક્શન મેથડ્સ. હવે આવે છે ઇન્ટરનેટ એડ્રેસિંગ. જો ગર્લ્સ, હવે આ બધા છે ને સિંગલ સિંગલ ટોપિક છે. આ સિંગલ એકલા 5-5 માર્કમાં પૂછાય એવા ટોપિક છે. એટલે આ બધાનો એક આખો ક્વેશ્ચન એવી રીતે હું ન કહી શકું, પણ એમ જ પૂછાય કે એક્સપ્લેન ફોલોઈંગ 5-5 માર્ક્સમાં. તો કે ઇન્ટરનેટ એડ્રેસિંગ, ડોમેન નેમ, સર્વિસ, વેબ બ્રાઉઝર, WWW. હવે આપણા જે ટોપિક્સ છે ને બધા એવી રીતે પૂછાઈ શકે એમ છે. એમાંનો પહેલો ટોપિક છે IP, ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસિંગ. અને ઇન્ટરનેટ એડ્રેસિંગ એમ જ કહેવાય, પણ એકચ્યુઅલી ઇટ ઇઝ ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ. પ્રોટોકોલ્સ આર રૂલ્સ દેટ ડિસ્ક્રાઇબ હાઉ ક્લાયન્ટ્સ એન્ડ સર્વર્સ કમ્યુનિકેટ એક્રોસ અ નેટવર્ક. હવે ગર્લ્સ, પહેલાં મારે તમને એ સમજાવવું પડે કે વોટ ઇઝ ક્લાયન્ટ એન્ડ વોટ ઇઝ સર્વર. પ્રોટોકોલ મેં ઓલરેડી સમજાવેલું છે કે પ્રોટોકોલ તો રૂલ્સ છે, પણ ક્લાયન્ટ એટલે એવા કમ્પ્યુટર કે જે ઇન્ટરનેટનો યુઝ કરે છે. સમજાય છે? હું કે તમે આપણા કમ્પ્યુટરમાં જો ઇન્ટરનેટનો ઉપયોગ કરતા હોઈએ, બ્રાઉઝર ખોલતા હોઈએ, તો આપણને શું કહેવાય? ક્લાયન્ટ. અને સર્વર એટલે એવા કમ્પ્યુટર કે જે તમને સર્વિસ પ્રોવાઈડ કરે છે, જે તમને સર્વિસ પ્રોવાઈડ કરે છે. એટલે કે જેટલી પણ સાઇટ તમે ખોલો છો, ધારો કે આપણી કોલેજની સાઇટ ખોલો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સાઇટ ખોલો, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સાઇટ ખોલો, કોઈ હોસ્પિટલની સાઇટ ખોલો, એની સાઇટ, કોઈ પણ હોટલની સાઇટ ખોલો, કોઈ ટ્રાવેલિંગ એજન્સીની સાઇટ ખોલો, તો એ બધી સાઇટ્સ જે તમે બોલો છો ને, ધે આર કોલ્ડ સર્વર્સ. જીમેઇલ ખોલો તો જીમેઇલનું સર્વર એમ બોલે. આપણે અત્યાર સુધી બોલે વેબસાઇટ બોલતા હોઈએ,
પણ ટેકનિકલ લેંગ્વેજમાં ઇટ ઇઝ કોલ્ડ જીમેલ સર્વર. સર્વર એને શું કામ કહેવાય? કારણ કે એ તમને સર્વિસ પ્રોવાઈડ કરે છે, ઇટ ઇઝ સર્વિસ પ્રોવાઈડર, સો ઇટ ઇઝ કોલ્ડ સર્વર. અને આપણે લોકો વી રિક્વેસ્ટ ફોર ધ સર્વિસ, સો વી આર કોલ્ડ ક્લાયન્ટ્સ. એટલે આપણને શું કહેવાય? ક્લાયન્ટ્સ કહેવાય. ડિફરન્ટ પ્રોટોકોલ્સ આર યુઝડ ફોર કમ્યુનિકેશન ઓન ઇન્ટરનેટ. હવે ઇન્ટરનેટ ઉપર તમારે કમ્યુનિકેશન કરવું હોય તો અલગ અલગ જાતના પ્રોટોકોલ્સ યુઝ થાય. હાયપર ટેક્સ્ટ ટ્રાન્સફર પ્રોટોકોલ HTTP, મારા ખ્યાલે બધાએ સાંભળ્યું હશે. ન સાંભળ્યું હોય તો તમારા મોબાઈલમાં કે કમ્પ્યુટરમાં લખજો, એડ્રેસ બાર જે હોય ને બ્રાઉઝરનું, એમાં gmail.com કે ખાલી ગૂગલ એમ લખો ને, એટલે તમે ભલે ગૂગલ લખેલું હશે, આગળ લખા જશે HTTP:// જોઈ લેજો. HTTP પ્રોટોકોલ એવો પ્રોટોકોલ છે કે જે ઇન્ટરનેટ ઉપર તમારે કંઈ પણ બ્રાઉઝ કરવું હોય, એનીથિંગ, તો એ યુઝ થાય છે. કોમન, કારણ કે હાયપર ટેક્સ્ટ ટ્રાન્સફર ઇન્ટરનેટ ઉપર જે આજે બ્રાઉઝરમાં જે ટેક્સ્ટ છે ને એને કહેવાય હાયપર ટેક્સ્ટ. એટલે એ જે ટેક્સ્ટને તમારે જોતી હોય, કંઈક સેવ કરવું હોય, એમાં જોવું હોય, લિંક પર ક્લિક કરવું હોય, તો તમારે કયો પ્રોટોકોલ જોઈએ? HTTP. ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ ઇઝ યુઝ ટુ ટ્રાન્સફર ફાઇલ્સ ફ્રોમ વન કમ્પ્યુટર ટુ અનધર ઓન ઇન્ટરનેટ. આપણે ઇમેઇલ થ્રુ કે કોઈ પણ રીતે ફાઇલ જો ટ્રાન્સફર કરતા હોય એકબીજાને, તો એમાં કયો પ્રોટોકોલ યુઝ થાય છે? FTP, ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ. અત્યાર સુધી જે મેં હમણાં ડિસ્કસ કર્યું, જસ્ટ તમને આઈડિયા હતો પ્રોટોકોલ વિશે નહીં. હવે એક ટોપિક આવે છે IP એડ્રેસિંગ, એના અંડરમાં જ છે આ IP એડ્રેસિંગ. વોટ ઇઝ ધીસ? આપણે સ્લાઇડ પછી રીડ કરીએ, હું તમને સાવ સાદી ભાષામાં સમજાવું, એકદમ સાદી ભાષામાં. કહીશ મારે તમારા ઘરે આવવું છે, ચિંતા નહીં કરો, નહીં આવું, એટલે કોરોના છે એટલે ન હોય. ધારો કે મને આવવું છે તમારે, એટલે મને કોરોના નથી હો, આ તો ખાલી કોરોનાનો પીરિયડ ચાલે છે એટલા માટે નથી. મારે આવવું છે તમારા ઘરે, સપોઝ, તો સૌથી પહેલાં મને શું જોઈએ? તમારા ઘરનું એડ્રેસ, રાઈટ? અથવા આઈ વોન્ટ ટુ સેન્ડ યુ સમથિંગ, કંઈક કુરિયર તમને મોકલાવવાનું છે કોલેજમાંથી, તો મને શું જોશે? તમારા ઘરનું એડ્રેસ. અને ગર્લ્સ, તમારા ઘરનું એડ્રેસ કેવું હશે? યુનિક હશે. યુનિક એટલે કે તમારા ઘરનું જે એડ્રેસ છે એ બીજા કોઈનું ઘરનું એડ્રેસ નહીં હોય આ કોલેજમાંથી. સેમ તમારો અપાર્ટમેન્ટ છે તો પણ ફ્લેટ નંબર અલગ હશે. તો એડ્રેસ શું કામ જોઈએ છે? કે તમારે કોઈ સાથે કંઈ કમ્યુનિકેટ કરવું છે, તમારા ઘરે કોઈને આવવું છે, તો યુ નીડ એડ્રેસ. આપણા બધાનું, બધા પાસે પોસ્ટલ એડ્રેસ છે આ દુનિયામાં. જેની પાસે ઘર છે ને, જે ઘરમાં રહીએ છે ને, પછી ભલે ઝૂંપડું હોય, એ બધા પાસે પોસ્ટલ એડ્રેસ છે. તો સેમ વે આ ઇન્ટરનેટ ઉપર કેટલો બધો ટ્રાફિક છે. તમારે કંઈક જોઈએ છીએ, જોઈએ ઇન ધ સેન્સ કે કંઈક ડેટા જોઈએ છીએ, તમારે કંઈક મેઇલ જોઈએ છે, તો તમારે તમારું એડ્રેસ તો હોવું જોઈએ, તમારા કમ્પ્યુટરનું એડ્રેસ હોવું જોઈએ. એટલે ગર્લ્સ, ઇન્ટરનેટ ઉપર જેટલા કમ્પ્યુટર્સ છે ને, વર્લ્ડ વાઇડ જેટલા કમ્પ્યુટર્સ, બધાને એડ્રેસ આપવામાં આવેલું છે કે આ નંબરનું કમ્પ્યુટર છે, આ નંબરનું કમ્પ્યુટર છે, આ નંબરનું કમ્પ્યુટર છે. એ જે એડ્રેસ છે ઇટ ઇઝ કોલ્ડ IP એડ્રેસ, ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ. કોલેજે આવશો તો હું તમને બતાવીશ પણ ખરા કે આ પ્રોપર્ટીઝમાં આવી રીતે જાશો ને તો તમને દેખાશે કે આ પર્ટિક્યુલર કમ્પ્યુટરનું IP એડ્રેસ શું છે. આ દુનિયામાં જેટલા પણ કમ્પ્યુટર્સ ઇન્ટરનેટ સાથે જોડાયેલા છે, બધા પાસે યુનિક IP એડ્રેસ છે. એવરી કમ્પ્યુટર ઓન ઇન્ટરનેટ ઇઝ અસાઇન્ડ અ યુનિક એડ્રેસ વિચ ઇઝ કોલ્ડ IP ઓર ઇન્ટરનેટ પ્રોટોકોલ એડ્રેસ. ઇન્ટરનેટ એડ્રેસીસ આર ઓલ્સો રિફર્ડ ટુ એઝ ડોટેડ નંબર્સ એન્ડ ધ નંબર્સ આર બ્રોકન ઇન ટુ 4 સેગમેન્ટ્સ. અ સિમ્પલ IP એડ્રેસ કેન બી 244.115.2.197. આ ઇન્ટરનેટ જે છે એનું એડ્રેસ છે, તમારા કમ્પ્યુટરનું એડ્રેસ છે IP એડ્રેસ. એટલે આ રીતે જ આખા દુનિયામાં જેટલા કમ્પ્યુટર છે ને એને આવી રીતે નંબરિંગ આપેલા છે. હવે નંબરિંગ તો આપણને આવી રીતે યાદ રહે નહીં, ન રહે ને યાદ, તો શું કરવું એનું સોલ્યુશન થોડુંક આગળ છે, એ પછી કહું છું. ઇચ ઓફ ધ 4 નંબર્સ ઇન એન IP એડ્રેસ
इज बिट्वीन 0 and 255. हाँ जेटला नंबर है चार सेगमेंट है तेरे चार नी वेल्यू मेक्सिमम के 255. सम नंबर वेल्यूज आर रिजर्वड बट देर आर एप्रोक्सिमेटली 4 billion पॉसिबल आईपी एड्रेसिस. એટલે કે આ બધાનું જે અલગ અલગ કોમ્બિનેશન કરો 0 to 255 તો ટોટલ કેટલા મળે? 4 billion આઈપી એડ્રેસીસ. ધેર આર નોટ ઇનફ આઈપી એડ્રેસીસ ફોર એવરી વન હુ વોન્ટ્સ ટુ જોઈન ઇન્ટરનેટ કમ્યુનિટી. સો કમર્શિયલ એન્ટરપ્રાઇઝીસ હેવ રિઝર્વડ એન્ટાયર બ્લોક્સ ઓફ આઈપી એડ્રેસીસ ટુ સિમ્પ્લિફાઈ કનેક્ટિંગ ધેર લેન્ડ ટુ ધ ઇન્ટરનેટ. એટલે હું શું કહેવા માગું છું કે ધારો કે આપણા કોલેજમાં 150 કમ્પ્યુટરમાં ઇન્ટરનેટ લેવું છે, તો આખે આખો એક બંચ જ આપી દીધો હોય આપણે કે આ બંચ છે અમારો, હા, અથવા એક જ કમ્પ્યુટરનું એડ્રેસ તમે આપો અને પછી આપણે ઇન્ટરનલી ગમે તે આઈપી એડ્રેસ યુઝ કરી શકીએ તો ચાલે. ટીસીપી આઈપી પ્રોટોકોલ ઇઝ યુઝફુલ ટુ ડીલ વિથ ધ ઇન્ક્રીઝિંગ યુઝ ઓફ ઇન્ટરનેટ. હા, આ છે ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ, ઇન્ટરનેટ પ્રોટોકોલ. આનું ફૂલ ફોર્મ મેં નથી લખ્યું, બોલું છું, લખવું હોય તો લખી લ્યો. ટીસીપી આઈપી ટ્રાન્સમિશન કંટ્રોલ પ્રોટોકોલ ઇન્ટરનેટ પ્રોટોકોલ આ મેઇન પ્રોટોકોલ છે આખી ઇન્ટરનેટ સર્વિસને ચલાવવા માટે. નેક્સ્ટ ટોપિક છે ડોમેઇન નેમ સર્વિસ, ડીએનએસ. એક્સપ્લેન કરું એ પહેલાં સાવ સાદી ભાષામાં સમજાવી દઉં કે ડોમેઇન નેમ સર્વિસ એટલે તમારી વેબસાઇટનું નામ. કોઈ પણ વેબસાઇટ તમે ખોલતા હો, કોઈ પણ નામ તમારા મગજમાં લઈ લો, એને શું કહેવાય ટેકનિકલ લેંગ્વેજમાં? ડીએનએસ, ડોમેઇન નેમ સર્વિસ. વેન યુ યુઝ યોર વેબ બ્રાઉઝર ટુ ઓપન એની વેબસાઇટ ઓન ધ ઇન્ટરનેટ, યુ મસ્ટ સ્પેસિફાઈ ધ આઈપી એડ્રેસ ઓફ ધ સર્વર. હવે તમારે કોઈ વેબસાઇટ ખોલવી છે તો મેં જેમ કીધું એમ એ જે સર્વર છે, ધારો કે જીમેલ છે, એનું પણ આઈપી એડ્રેસ હશે. જે ફોર એક્ઝામ્પલ 244.192.0.113, ધારો કે આ જે છે એ જીમેલનું એડ્રેસ છે. તો તમારે જ્યારે જ્યારે જીમેલની સાઇટ ખોલવી હોય ને તો તમારે આ એડ્રેસ લખવું પડે. આપણને એડ્રેસ તો યાદ ન રહે, હા, એટલે આપણને વેબસાઇટના નામ આપેલા છે જેને કહેવાય ડીએનએસ. હાવેવર ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ રિમેમ્બર આઈપી એડ્રેસીસ ઓફ ઓલ અધર વેબ સર્વર્સ, સો ઇન્ટરનેટ પ્રોવાઇડ્સ યુ એન ઇઝી વે ટુ રિમેમ્બર ધ નેમ્સ. ધોઝ નેમ્સ આર કોલ્ડ ડોમેઇન નેમ્સ. જે હું બોલી ગુજરાતીમાં એ જ અહીંયા ઇંગ્લિશમાં લખેલું છે. અ ડીએનએસ ટ્રાન્સલેટ ધ ડોટેડ કોડ આઈપી એડ્રેસીસ ઇન ટુ ઇઝીલી રેકોગ્નાઇઝેબલ સર્વર નેમ્સ. એસીઆર થઈ ગયું છે પણ સર્વર નેમ્સ, એટલે કે તમે જે જીમેલનું એક્ઝામ્પલ આપ્યું મેં તમને કે આવી રીતે છે 192.333 એવું જે કાંઈ પણ, હવે યાદ ન રહે તો એનું જે નામ આપેલું છે એ તમારે યાદ રાખી લેવાનું. ઓટોમેટિકલી ટ્રાન્સફર થઈ જાય, તમે જેવું જીમેલ લખો ને ઓટોમેટિકલી નંબરમાં ટ્રાન્સફર થઈ જાય. એ ડીએનએસ ટ્રાન્સલેટ ધ ગોટેડ કોડ આઈપી એડ્રેસીસ ઇન ટુ ઇઝીલી રેકોગ્નાઇઝેબલ સર્વર નેમ્સ. ફોર એક્ઝામ્પલ અવર કોલેજ હેઝ અ ડોમેન નેમ એઝ mvmcollegerajkot.com. તમને કોઈ શું યાદ રાખવાનું? mvmcollegerajkot.com. તમને હું એમ કહું કે આપણી કોલેજનું આઈપી એડ્રેસ છે ને એ છે 245.119.0.135. આવું યાદ રાખવાનું કહું તો એ યાદ રહે કે હું એમ કહું કે mvmcollegerajkot.com કયું યાદ રહે? ઓબ્વિયસ છે ટેક્સ્ટ, કારણ કે આપણે લોકો ટેક્સ્ટ ઇઝીલી યાદ રાખી શકીએ, નંબર્સ ન યાદ રહે. એ રીતે આવી રીતે ડોટ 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 કરીને, એટલા માટે જેવું તમે કોલેજનું નામ લખો એટલે એનું આઈપી એડ્રેસ ઓટોમેટિક એની જાતે મળી જાય. ધ ડીએનએસ ઇઝ મચ ઇઝીયર ટુ રિમેમ્બર. ઇન્ટરનેટ યુઝર ડઝ નોટ નીડ ટુ એન્ટર લોંગ ન્યુમેરિકલ સ્ટ્રિંગ્સ એવરી ટાઈમ હી ઓર શી નીડ્સ ટુ ઓપન એની વેબસાઇટ. કોઈ પણ વેબસાઇટ ખોલવા માટે એને વારે વારે ઇન્ટરનેટ એડ્રેસ ન લખવું પડે, આઈપી એડ્રેસ ન લખવું પડે, પણ ખાલી નામ લખે તો પણ ખુલી જાય. ઈચ ડોમેઇન નેમ ઇઝ યુનિક. હા, એકે બે વેબસાઇટના નામ સરખા ન હોય, યુનિક જ હોય. વન્સ અ નેમ વિથ અ ડોમેઇન કેટેગરી સચ એઝ .com ઇઝ અસાઇન્ડ, નો અધર ઓર્ગેનાઇઝેશન કેન યુઝ ધ નેમ વિધિન દેટ કેટેગરી.
કેટેગરી શું કામ કીધું? કારણ કે આમાં છે ને બસ ડોમેન નેમમાં કેટેગરીઝ આવે, ડોટ કોમ, ડોટ જીઓવી, ડોટ ઓઆરજી, ડોટ એનઈટી, બરાબર. આવી અલગ અલગ કેટેગરીઝ છે. ધારો કે કોમ હોય, ડોટ કોમ, દેટ મીન્સ કે કમર્શિયલ ઓર્ગેનાઇઝેશન છે, પ્રોફિટ મેકિંગ કંપની છે. ઈડીયુ હોય, દેટ મીન્સ એજ્યુકેશનલ કંપની છે, બરાબર, એટલે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ છે. જીઓવી તો ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન છે. એવી રીતે અલગ અલગ જે બધા ડોમેન સેટ કરેલા છે એ કેટેગરી છે એની. તો એ કેટેગરીમાં તમે આવતા હો તો સેમ નામ ન રાખી શકો. અલગ અલગ કેટેગરીમાં હા હોઈ શકે. ધારો કે એમવીએમ કોલેજ રાજકોટ ડોટ ઈડીયુ, એમવીએમ કોલેજ રાજકોટ ડોટ જીઓવી, એમવીએમ કોલેજ રાજકોટ ડોટ કોમ, એ પોસિબલ છે. પણ સેમ કેટેગરીમાં કોમ, જીઓવી તો સેમ નામ નથી રાખી શકતા આપણે. ઓહો, લેક્ચર ઓવર થઈ ગયો, આપણે સ્ટોરી ઉપર પહોંચી ગયા. લ્યો બા, મને તો એમ કે આજે આપણને બહુ ટાઈમ નહીં મળે, થોડી વધારે કન્ટેન્ટ છે, પણ આપણને ટાઈમ મળી ગયો છે. તો હવે મારે કંઈક તમને સ્ટોરી કેવી પડશે ને, કે ચાલશે? તમે તો મને જવાબ આપો તેમ કહી દો કે હા મેડમ ચાલશે, પણ મારે કેવી હોય તો કેવી પડે ને. હા, આજે મને તો એમ કે ટાઈમ મળવાનો જ નથી, ઓછો ટાઈમ મળશે, પણ હવે મળી ગયો છે તો આપણે કાદી સરસ સ્ટોરી ડિસ્કસ કરીએ. યસ, આઈ ડોન્ટ રિમેમ્બર મેં તમને આ સ્ટોરી કરી છે કે નહીં, લગભગ તો નથી જ કરી. કરી હોય તો પછી ક્લાસમાં હોય તો સ્ટુડન્ટ્સ કહી દે કે ના મેડમ આ તમને ખબર છે. અહીંયા તો પછી વિડીયો બંધ કરી દેજો તમે લોકો, લાઈક તો સ્ટોપ કરી દેજો રિપીટ હોય તો, પણ લગભગ નથી કરી. એક વખત એક ગુરુ અને શિષ્ય, જૂના જમાનામાં તો ગુરુ અને ચેલા હોય ને એ બધી જગ્યાએ વોકિંગ જતા હોય, ચાલી ચાલીને બધી જગ્યાએ જતા હોય. તો એક વખત એક ગુરુ અને શિષ્ય એ રાતના ટાઈમે એક ગામમાંથી પસાર થયા. રાત્રે પહોંચે ને એટલે લોકોએ રાતવાસો કરવો પડે, અને ગુરુઓનું તો એટલું બધું મહત્ત્વ હોય જૂના જમાનામાં કે એ લોકોને બધા સેવા કરે, બધું આપે, પ્રોવાઈડ કરે, જમવાનું આ તે, રહેવા માટે જગ્યા આપે. એવી રીતે તો એ લોકો એક ગામમાં પહોંચ્યા. તો ગામમાં એન્ટર થયા ને, એ ભેગું જ એક બહુ સરસ મોટો બંગલો હતો, બહુ મોટો બંગલો હતો. એટલે શિષ્યની ઈચ્છા થઈ ગઈ કે આપણને આ બંગલો સરસ છે તો એની પાસે પૈસાવાળા માણસો છે તો આપણને સરસ ટ્રીટમેન્ટ આપશે. તો એને ગુરુજીને કીધું કે આપણે અહીંયા રાતવાસો કરીએ. ગુરુજી તો બહુ જ્ઞાની માણસ હતા, એકદમ જ્ઞાની માણસ હતા. એટલે કે વાંધો નહીં, શિષ્યની ઈચ્છા છે તો આપણે એમ કરીએ. એટલે એ બંને જણાએ ત્યાં પૂછ્યું કે ભાઈ અમે લોકો આવી રીતે ગુરુને શિષ્ય છીએ અને નીકળ્યા છીએ વિહાર માટે, તો અત્યારે આજની રાત તમારે ત્યાં મને જગ્યા આપો અમને. તો રોકાઈએ એટલે ઈ દેટ પર્સન વોઝ વેરી રૂડ. આપણે હમણાં જ વાત થઈ એજ્યુકેશનની આ જ લેક્ચરમાં, કે એજ્યુકેશન હોય એનાથી તમે મોટા નથી થઈ જતા, તમારું બિહેવિયર જે છે એ એવું નમ્ર હોવું જોઈએ. એટલે એને કીધું કે ના મારી પાસે તો કાંઈ જગ્યા નથી. એટલે શિષ્ય તો એકદમ ગુસ્સા થઈ ગયો, કેટલો મોટો બંગલો છે એમ કહે છે કે અહીંયા જગ્યા નથી. ગુરુજી એકદમ શાંત હતા કે વાંધો નહીં, થોડી ઘણી જ્યાં જગ્યા હોય એમાં રાત પડ્યા રહેશું. એટલે એ લોકોએ બહુ વિનંતીના અંતે એક અંડરગ્રાઉન્ડ ગેરેજ જેવું હતું, એમનો જે બંગલો હતો એની નીચે બેઝમેન્ટમાં ગેરેજ જેવી જગ્યા હતી, ત્યાં એ લોકો નાપી કે અહીંયા પડ્યા રહેજો આખી રાત. એટલે શિષ્યને તો બહુ ગુસ્સો આવ્યો, પણ કાંઈ બોલ્યો નહીં કે ગુરુજી સાથે હતા. એટલે બંને જણા ત્યાં રાત રોકાણ. શિષ્ય તો થાક હતો આખા દિવસનો, એટલે ઘસઘસાટ ઊંઘ આવી ગઈ. અડધી રાત થઈ ને તો ત્યાં ગેરેજમાં જ્યાં લોકો સૂતા હતા ત્યાં અવાજ આવે, આમ કોઈ દિવાલ ચણતો હોય ને, કડિયા કામ ચાલતું હોય એવો અવાજ આવે. એટલે શિષ્યની ઊંઘ ઉડી ગઈ કે આ કોણ આવા અડધી રાત્રે અવાજ કરે છે. જોયું તો ગુરુજી. શું કરતા હતા ગુરુજી? તો કે એ દિવાલ જે છે એ થોડીક તૂટેલી હતી, એમાંથી ઈંટને બધું નીકળી ગયું હતું. તો બહારથી સામાન લઈ આવી અને એ દિવાલની રિપેર કરતા હતા. શિષ્યનો મગજ ગયો, પણ ગુરુજી છે એટલે કાંઈ બોલાય તો નહીં, કાંઈ બોલ્યા વગર ચૂપચાપ સૂઈ ગયો. સવાર પડી ગઈ, દિવાલ આખી રિપેર થઈ ગઈ હતી, આખી રાત ગુરુજીએ કામ કર્યું, દિવાલ રિપેર થઈ ગઈ હતી ને બંને જણા નીકળી ગયા.
આખો બીજો દિવસ શિષ્યને એકદમ મગજમાં ઘૂમર્યો લીધા કરી કે આ ગુરુજી આ આટલો ખરાબ માણસ હતો, જેણે આપણને તો કાંઈ માનપાન ન આપ્યું, કાંઈ ખાવા પીવાનું ન પૂછ્યું, કે તમે ભૂખ લાગી છે કાંઈ નહીં, અને એની દિવાલ શું કાર રિપેર કરી આપી, પણ ગુરુજીને કાંઈ પૂછાય તો નહીં. બીજે દિવસે રાત પડી અને લોકો, એક બીજું ગામ હતું, ત્યાં ગામમાં એક સાવ નાનકડી ઝૂંપડી, તૂટેલી ફૂટેલી ઝૂંપડી છે, એના ઉપર પહોંચ્યા. એટલે ત્યાં પણ જોયું તો એક બાપા અને એક ડોસીમાં હસબન્ડ વાઈફ, બહુ મોટી ઉંમરના રહેતા હતા. એટલે એમને કીધું એટલે કે અમારે અહીંયા રાતવાસો કરવો છે, એટલે તો બંને એકદમ રાજી રાજી થઈ ગયા, એકદમ ખુશ થઈ ગયા. અને ગર્લ્સ, ખરેખર ગામડામાં જાઓ ને તો તમને લોકોને અલગ જ રિસ્પોન્સ મળે. આમાંથી ઘણા કોઈ જો ગામડામાં જોડાયેલું હશે તો એ લોકોને ખ્યાલ હશે. જેમ મોટું સિટી હોય ને એમ માણસોમાં માણસાઈ ઓછી હોય છે, અને જેમ નાનું ગામ હોય ને એમ લોકો વધુ માનવતાવાદી હોય છે. એટલે તો એકદમ રાજી રાજી થઈને એમનું કીધું કે હા, અમે લોકો અત્યારે એક રોટલો બનાવ્યો છે મારા ભાઈ વચ્ચે, પણ અમે બંને આજે ભૂખ્યા રહી લેશું, તમે બંને જમી લો, તમે અતિથિ છો એટલે અમારા માટે અતિથિ દેવ કહેવાય. બંનેને પ્રેમથી જમાડ્યા અને એક ખાટ, ટોટલી ફાટલી ખાટલી હતી, એ ખાટલા ઉપર ગુરુજીને ચોડાવ્યા અને પોતે ત્રણેય જણા નીચે સૂઈ ગયા. અને હા, એમની પાસે એક ભેંસ હતી, એક ભેંસ હતી, એટલે એમણે કીધું કે અમારી રોજીરોટી ભેંસ ઉપર ચાલે છે, દૂધ આપે, થોડું થોડું વેચીને અમે ચલાવીએ છીએ. પણ બંને એકબીજા ઉપર 100% ડિપેન્ડન્ટ હતા. અને જે બાપા હતા, જે મોટી ઉંમરના દાદા, એ તો કંઈ કરી શકે એમ પણ નહોતા, એટલે સૂઈ ગયા બધા. જેવી વહેલી સવાર પડીને એવી શિષ્યની ઊંઘ ઉડી ગઈ, શિષ્યની ઊંઘ ઉડી ગઈ. તો જેવી એની ઊંઘ ઉડીને તો જે માજી હતા ડોસીમાં, એકદમ આક્રંદ કરતા હતા, એકદમ રોતા હતા. એટલે શિષ્યને આશ્ચર્ય થયું કે આ સવાર સવારમાં ડોસીમાં કેમ રોવે છે. તો ઉઠીને જોયું તો એની ભેંસ મરી ગઈ હતી, અને જે ભેંસ હતી જેના ઉપર એ લોકોનું રોજગાર હતો, ચાલતો હતું, એ ભેંસ મરી ગઈ હતી. એટલે ખૂબ રોયા. શિષ્યને ફરી ગુસ્સો આવ્યો કે આ ગુરુજી જેવી વ્યક્તિ જ્યાં રાતવાસો કરે, એ જગ્યાએ આ જેનો આધાર છે, આ લોકોનો જે આધાર છે ભેંસ, એ મરી જાય તો બહુ ખોટું કહેવાય. ગુસ્સો આવ્યો, પ્રશ્ન તો ઘણા બધા થયા, પણ કંઈ બોલ્યો નહીં. એટલે એને સાંત્વના આપી અને પછી બંને જણા નીકળી ગયા ત્યાંથી. પછી થોડેક આગળ ગયા ને એટલે શિષ્યથી રહેવાનું નહીં, યંગ બ્લડ રહ્યું ને ડોકોળે બહુ, એટલે એકદમ ગુસ્સામાં હતા. એટલે ગુરુજીને આમ તો રિસ્પેક્ટથી એણે ક્વેશ્ચન પૂછ્યું, ગુરુજી ગઈકાલે રાત્રે આપણે જે જગ્યાએ રોકાયા અને એના આગલી દિવસે રાત્રે જે જગ્યાએ રોકાયા, બંને જગ્યામાં બહુ જમીન આસમાનનો ડિફરન્સ હતો. પહેલી રાતમાં એ માણસ ખૂબ પૈસાવાળો હતો, બધી સગવડ હતી, અને તો પણ આપણને ધુતકાર્યા, આપણને સરખું માન સન્માન ન આપ્યું, અને તો પણ તમે એની દિવાલ રિપેર કરી દીધી. અને આ બીજી રાત્રે જે આપણને બંને જણાએ સાચવ્યા, માન આપ્યું, ખાવાનું આપ્યું, અને એની ભેંસ મરી ગઈ, એટલે પહેલાંનું સારું થયું અને બીજાનું ખરાબ થયું, આવું કેમ? એટલે એકદમ જે ગુરુજી હતા એ હસવા માંડ્યા, સ્માઇલિંગ થઈ, અને એમણે જવાબ આપ્યો કે બેટા, ફર્સ્ટ નાઇટમાં આપણે જે જગ્યાએ રોકાણા હતા, નો ડાઉટ એ લોકો પૈસાવાળા હતા, પણ એમની વૃત્તિ સારી નહોતી, એમની વૃત્તિ સારી નહોતી, એટલા માટે મેં શું કર્યું કે એમની દિવાલ જે તૂટેલી હતી, આમ વચ્ચે આખું હોલ પડી ગયું હતું, એ દિવાલ જે છે એની પહેલી બાજુ ઘણો બધો ખજાનો હતો, અને હું નહોતો ઈચ્છતો કે એ જે ખજાનો છે એ લોકોના હાથમાં આવે. માલિકને ખબર નહોતી કે ત્યાં આટલો બધો ખજાનો દાટેલો છે, પણ જો એ દિવાલ પડી જાય કે એમાંથી જવાની જગ્યા થઈ જાય તો આ લોકોના હાથમાં એ ખજાનો આવે છે. એટલા માટે એ મેં દિવાલ ભૂરી દીધી કે દિવાલની ઓલી સાઈડ એ લોકોને કાંઈ દેખાય જ નહીં. એટલે મેં સારું નથી કર્યું એ લોકોને. અને બીજી રાત જ્યાં આપણે વિતાવી, એ જગ્યાએ જે ભેંસ મરી ગઈ એની જગ્યાએ એ ડોસીમાં મરી જવાના હતા. હા, કોનો ટાઈમ કોનો થઈ ગયો હતો? ડોસીમાંનો થઈ ગયો હતો. પણ કારણ કે આપણે તે રાતવાસો કર્યો
અને મારા પ્રતાપે મેં એવી ગોઠવણ કરી કે ભેંસની ડોસીમાની જગ્યાએ એની ભેંસ મરી જાય. તો ભેંસ મરી જાય તો હજી લોકો કંઈ પણ ક્યાંયથી પણ લઈ આવીને ગુજરાન ચલાવી શકે, પણ જો ડોસીમાં એના મરી જાત તો જે બાપા છે એના ઉપર 100% ડિપેન્ડન્ટ હતા, એ કાંઈ કરી શકત નહીં, તો એમનું પણ જીવવું અઘરું પડી જાય. એટલે શિષ્ય તરત જ ગુરુના પગમાં પડી ગયો કે હા ગુરુજી, તમારી વાત એકદમ સાચી છે. એટલે ગર્લ્સ લાઈફમાં આવું ક્યારેક ક્યારેક થતું હોય છે કે ફોર ધ ટાઈમ બિંગ આપણને એમ લાગે કે ના ના આમ થવું જોઈએ, આમ ખોટું થયું છે, આમ ન થવું જોઈએ, પણ એકચ્યુઅલી એવું હોતું નથી. જે થતું હોય છે એ બહુ લાંબા ગાળાનો વિચાર કરીને જ થતું હોય છે, જે કાંઈ પણ થાય એ બરાબર. આપણે એને આપણને અત્યારે ગમતું હોય કે ન ગમતું હોય, વી હેવ ટુ એક્સેપ્ટ ઇટ. તમે જો એને ચેન્જ કરી શકો એમ નથી તો તમારે એક્સેપ્ટ કરી લેવું જોઈએ. હા, જો તમે ચેન્જ કરી શકો એમ છો તો ડેફિનેટલી ચેન્જ કરો. પણ અમુક સિચ્યુએશન આપણા હાથમાં હોતી નથી, તો એમ માનીને ચાલવાનું કે જે કાંઈ પણ થયું છે એનું ભવિષ્યમાં સારું રિઝલ્ટ મળશે જ. ઓકે, થેન્ક યુ ઓલ, ગુડ બાય.